Jai Hind, dear students. From last lecture, we are continuing in poetry section. In last lecture, we have discussed about the poem My Song, written by Rabindranath Tagore. Hope all of you enjoyed the poem and also revised the whole poem at your home. If whatever you did not understand, tell me in query section. Today we are going to get information about another poem, and it is a very interesting poem. The title of the poem is Pencil and it is written by J.N. Parmar. So in this poem there is a unique information given. Why? Because the poet discusses us with his little dear daughter and her activity. Because she is busy in her activity of drawing and she makes a very interesting drawing, but when her schoolmaster gives her homework, she completely becomes upset and finally she breaks the tip of her pencil, which she usually uses in her drawing. It means when her schoolmaster did not give her homework at that time, she is getting an enjoyment by doing this type of drawing. But when her schoolmaster gives her homework at that time, she breaks the tip of pencil. તો બાળકો, આપણે જોયું એ મુજબ જે શોર્ટ પરિચય જે આપણે જોયો, હવે ડે બાય ડે આપણા જેમ લેક્ચર ચાલશે તેમ થોડી ઘણી ઇંગ્લિશ સ્પીકિંગની પ્રેક્ટિસ આપણે શરૂઆતમાં કરતા જઈશું. પરંતુ જે પણ લેસન ચાલશે ટ્રાન્સલેશન મેથડથી જ ચાલશે. એનો શોર્ટ પરિચય આપણે આ રીતે ઇંગ્લિશમાં જોતા જઈશું, જેથી કરીને તમે થોડા ઘણા હેબિચ્યુઅલ બની શકો. તો આ પોએમમાં વાત કરી છે પોએટ એટલે કે કવિએ પોતાની દીકરી અને એના દ્વારા કરવામાં આવતી એક્ટિવિટી, કે જ્યારે એમના સ્કૂલ ટીચર દ્વારા હોમવર્ક આપવામાં આવતું નથી તે સમયે એ એક્ટિવિટી કરીને પોતે આનંદ માણે છે અને અલગ અલગ પ્રકારના ડ્રોઈંગ્સ બનાવે છે. પરંતુ જ્યારે એમના સ્કૂલ ટીચર સ્કૂલ માસ્ટર એ દીકરીને હોમવર્ક આપે છે ત્યારે ગુસ્સામાં પોતાના જે ડ્રોઈંગ બનાવવા માટેની જે પેન્સિલ છે એની અણી તોડી નાખે છે. એટલે કે એ સમયે એ ડ્રોઈંગ્સ બનાવતી નથી અને જે પેલું વ્હાઇટ પેપર હોય છે એ કમ્પ્લીટલી કોરું જ રહી જાય છે. તો આ ઇન્ટરેસ્ટિંગ પોએમ વિશે આજે આપણે જોઈશું. તો બધાનું ધ્યાન ટેક્સ્ટ બુકમાં. ટાઇટલ ઓફ ધ પોએમ ઇઝ પેન્સિલ. My daughter, little dear daughter, lights a pencil with a sharpener. કે my daughter, મારી દીકરી, little dear daughter, little નાનકડી, dear એટલે વહાલી, daughter દીકરી, lights a pencil, lights એટલે કે પ્રગટાવું. શાને પ્રગટાવ્યું? પેન્સિલને પ્રગટાવ્યું. એટલે શું કર્યું કે પેન્સિલને તીક્ષ્ણ બનાવી. શાની મદદથી? વિથ અ શાર્પનર, સંચાની મદદથી એમણે તીક્ષ્ણ બનાવી એટલે કે પ્રગટાવી. અહીંયા આપણે ઇન્ટેન્સમાં લેવાનું છે કે લાઇટ્સ કે પેન્સિલને પ્રગટાવી. શાની મદદથી? શાર્પનરની મદદથી. ત્યાર પછી આગળ, ધ સ્કાય ઓફ ધ વ્હાઇટ પેપર બિગિન્સ ટુ બી ફિલ્ડ વિથ લાઇટ. સ્કાય ઓફ ધ વ્હાઇટ પેપર. હવે જે વ્હાઇટ પેપર છે એને શાની સાથે સરખાવવામાં આવ્યું છે? સ્કાય, આકાશ. આકાશરૂપી જે સફેદ જે કાગળ છે, બિગિન્સ ટુ બી ફિલ્ડ. બિગિન્સ એટલે શરૂઆત કરી. હવે શાની મદદથી શરૂઆત કરી? પેલી પેન્સિલ જે તીક્ષ્ણ બનાવીને તેની મદદથી શરૂઆત કરી. ટુ બી ફિલ્ડ વિથ લાઇટ. ફિલ્ડ એટલે ભરવું, લાઇટ એટલે પ્રકાશ. પેન્સિલને પ્રગટાવેલી. હવે પેન્સિલના પ્રકાશથી આ જે સફેદ કાગળ હતું આકાશરૂપી એના પર એ પ્રકાશ પાથરવા લાગી. એટલે શું કરવા લાગી એ નાનકડી દીકરી? કે ડ્રોઈંગ્સ બનાવવા માંડ્યું. ત્યાર પછી આગળ, ધ બ્લેક બર્ડ ફ્લાઇંગ અવે વિથ ધ ટ્રી.
હવે કેવા પ્રકારના ડ્રોઈંગ બનાવે છે તેમાં સૌથી પહેલા વાત કરી કે ધ બ્લેક બર્ડ, કાળું પક્ષી, ફ્લાઇંગ અવે, ઉડી રહ્યું છે, પરંતુ સાની સાથે વિથ ધ ટ્રી, વૃક્ષ સાથે. આપણે આગળ જ ઇન્ટ્રોમાં વાત કરી કે કંઈક સ્ટ્રેન્જ ડ્રોઈંગ એ બનાવી રહી છે, વિચિત્ર પ્રકારના ડ્રોઈંગ્સ બનાવી રહી છે દીકરી. તો તેના વિશે છે કે સૌથી પહેલું જોયું કે કાળું પક્ષી વૃક્ષ સાથે જ આકાશમાં ઉડી રહ્યું છે. ગ્લાસીસ ઓન ધી આઈઝ ઓફ ધી પીકોક, ગ્લાસીસ સ્પેક્ટિકલ, ચશ્મા બતાવવામાં આવ્યા છે. શાના? આઈઝ ઓફ પીકોક, કે મોરની આંખો પર ચશ્મા. આપણને જનરલી નહીં, આપણને કોઈ પણ કન્ડિશનમાં મોરની આંખો પર ચશ્મા આપણને લાઈવમાં જોવા મળતા નથી, પરંતુ અહીંયા બતાવ્યા છે એટલે વિચિત્ર જ કહેવાય કે મોરની આંખો પર ચશ્મા. ધ ફાયર ચેરિયટ ફ્લાઇંગ ઇન ધ એર, ચેરિયટ એટલે કે રથ, ફાયર એટલે અગ્નિ રથ ફ્લાઇંગ ઉડી રહ્યો છે. ક્યાં? એર એટલે હવામાં. ધ એરપ્લેન વોકિંગ ઓન ધ રોડ, એરપ્લેન જે વિમાન છે તે ક્યાં ચાલી રહ્યું છે? રોડ પર ચાલવાનો જે રથ છે તે ક્યાં ઉડી રહ્યો છે? આકાશમાં. આપણે ફરી પાછો જણાવું છું કે કમ્પ્લીટલી વિચિત્ર ડ્રોઈંગ કરેલા છે, તેના વિશે છે. ધ લાયન હેવિંગ અ કન્વર્સેશન વિથ ધ કાઉ, કન્વર્સેશન એટલે વાતચીત. સિંહ વાતચીત કરી રહ્યો છે કોની સાથે? ગાય સાથે. A one-eyed sun on the black tree with a patch of cloud over it. One eye, એક આંખ વાળો સૂર્ય, એટલે આ સૂર્યનો કદાચ સાઈડ ફેસ બતાવ્યો હશે કે એક આંખ વાળો જે સૂર્ય છે તે શાના પર છે? બ્લેક ટ્રી, કાળું વૃક્ષ પર. with a patch of cloud over it. પેચ એટલે ઠીંગણું, કે સૂર્યની બાજુમાં નાનકડું એક થીંગડું પણ મારવામાં આવેલું છે. શાનું? વાદળનું. A blue fish flying on the forehead of the cloud. Blue fish, કે ભૂરા કલરની જે માછલી છે ફ્લાઇંગ ઉડી રહી છે. ક્યાં? on the forehead of cloud. forehead એટલે કપાળ. કોનું કપાળ? ક્લાઉડ, વાદળનું જે કપાળ છે ત્યાં બ્લુ કલરની માછલી ઉડી રહી છે. The yellow butterfly swimming in the waterfall. Yellow butterfly, કે પીળા કલરનું જે બટરફ્લાય પતંગિયું સ્વિમિંગ તરી રહ્યું છે ઇન ધ વોટરફોલ, પાણીના ધોધમાં. એટલે અહીંયા પણ ઉલટું બનાવ્યું. આગળ આપણે જોયું કે રથ રસ્તા પર ચાલવા જોઈએ તે હવામાં ઉડી રહ્યો છે, એરોપ્લેન હવામાં ઉડવું જોઈએ તે રસ્તા પર ચાલી રહ્યું છે. તેવી જ રીતે અહીંયા માછલી પાણીમાં તરવી જોઈએ તે હવામાં ઉડી રહી છે, અને પતંગિયું હવામાં ઉડવું જોઈએ તે પાણીમાં તરી રહ્યું છે. તો અહીંયા આજે આપણે શોર્ટ ડિસ્કશન જો આપણે કરી લઈએ તો સૌથી પહેલાં વાત કરી છે પોએટે કે એની નાનકડી વહાલી દીકરી પોતાના જે એન્જોયમેન્ટ મેળવવા માટે સૌથી પહેલાં એણે સંચાની મદદથી પોતાની પેન્સિલને પ્રગટાવી, એટલે કે પોતાની પેન્સિલને ધારદાર બનાવી. ત્યાર પછી એ ધારદાર પેન્સિલનો ઉપયોગ શાના પર કર્યો? તો આકાશરૂપી જે સફેદ કાગળ હતું એના પર. હવે પેન્સિલને પ્રગટાવી એટલે પેન્સિલનો પ્રકાશ એણે પાથર્યો શાના પર? કાગળ પર. એટલે કઈ રીતે? અલગ અલગ પ્રકારના ડ્રોઈંગ બનાવીને. કે સૌથી પહેલું એ શું બનાવ્યું? તો બ્લેક બર્ડ, કે જે વૃક્ષની મદદથી જ વૃક્ષ સાથે જ એ આકાશમાં ઉડી રહી છે. ત્યાર પછી મોરની આંખો પર ચશ્મા બતાવ્યા. ત્યાર પછી રથને હવામાં ઉડતો બતાવ્યો, અગ્નિરથ, ફાયર ચેરિયટ, અગ્નિરથ. ત્યાર પછી એરોપ્લેનના રસ્તા પર ચાલતું બતાવ્યું. સિંહ અને ગાય વચ્ચેની વાતચીત. એક આંખવાળો સૂર્ય, એની સાથે વાદળનું થીંગડું, અને એ વાદળના કપાળ ઉપર એક બ્લુ કલરની માછલી ઉડતી બતાવી. અને ત્યારબાદ યલો કલરનું બટરફ્લાય એટલે કે પીળું પતંગિયુંને તરતું બતાવ્યું છે. ક્યાં? વોટરફોલમાં. તો અહીંયા હાફ ઓફ પોર્શન અહીંયા જોયો. હવે આગળ જોઈએ તો માય ડાર્લિંગ ડોટર ઇન હર એક્સટેઝી ઇઝ બિઝી ડ્રોઈંગ સ્ટ્રેન્જ પિક્ચર્સ. કે માય ડાર્લિંગ ડોટર, માય મારી, ડાર્લિંગ એટલે કે વહાલી, ડોટર એટલે કે દીકરી, ઇન હર એક્સટેઝી, એક્સટેઝી એટલે અત્યાનંદ, અતિ આનંદ. એને પોતાનો આનંદ મેળવવા માટે બિઝી છે. શામાં? ડ્રોઈંગ, ડ્રો કરવામાં, દોરવામાં. શું? સ્ટ્રેન્જ પિક્ચર, સ્ટ્રેન્જ એટલે વિચિત્ર પ્રકારના ચિત્રો દોરવામાં. બટ when the school master gives her homework, my darling doll breaks the tip of the pencil
કે બટ વેન ધ સ્કૂલ માસ્ટર, એમના જે સ્કૂલના શાળાના જે શિક્ષક છે, gives her homework, જ્યારે એને હોમવર્ક આપે છે ત્યારે માય ડાર્લિંગ ડોટર, કે મારી વહાલી દીકરી, બ્રેક્સ ધ ટીપ ઓફ ધી પેન્સિલ, કે એને પેન્સિલની ટીપ એટલે કે અણી તોડી નાખે છે. એટલે આ એનું યુઝ્યુઅલ રોજિંદુ કાર્ય બતાવ્યું કે જ્યારે એને હોમવર્ક નહીં આપવામાં આવે ત્યારે આ બધા કાર્યો કરે, અને જ્યારે હોમવર્ક આપવામાં આવે ત્યારે કામ તો કરવાનું નહીં ગમે, પરંતુ આ જે ડ્રોઈંગ કરવા માટેની જે પેન્સિલ છે તેની અણીએ તોડી નાખે. એટલે એનું યુઝ્યુઅલ રોજિંદુ કાર્ય બતાવ્યું છે. In anger and the candle of the pencil is extinguished. In anger, ગુસ્સામાં, and the candle of the pencil, candle of the pencil એટલે બધી રૂપી જે પેન્સિલ છે is extinguished. extinguished એટલે હોલવાઈ જાય છે. શા માટે? કારણ કે પ્રકાશિત હતી, કારણ કે એણે પેન્સિલને ધારદાર બનાવેલી, હવે એની ધાર અણી તોડી નાખી એટલે પેન્સિલ શું ગયું? ઓલવાઈ ગયું. Only the smoke remains on the sky of the white paper. Only the smoke remains. માત્ર અને માત્ર ધુમાડો જ રહી જાય. કયું? સ્કાય ઓફ વ્હાઇટ પેપર એટલે આકાશરૂપી જે કાગળ હતું તેના પર માત્ર ધુમાડો. એટલે એનો મતલબ શું થાય? કે કાગળ પર કંઈ જ નહીં હતું. હવે આ બધું ડ્રોઈંગ કરે ક્યારે? જ્યારે એને હોમવર્ક આપવામાં નહીં આવે એટલે ત્યારે કાગળ આખું ભરી નાખે. પરંતુ જ્યારે એને હોમવર્ક આપવામાં આવે ત્યારે એ કાગળ એમનું એમ રહી જાય. પેન્સિલ જે ધારદાર બનાવે તેને પણ શું કરી નાખે? તોડી નાખે. તો બાળકો, અહીંયા આપણે નાનકડી બાળકીની આનંદમય પળો વિતાવવાનો જે વે હતો તે જોયો. એમાં એને આનંદ પણ મળ્યો, એની એક્ટિવિટી પણ ડેવલપ થઈ, પ્લસ એનું ટેલેન્ટ પણ વધ્યું. એટલે જ્યારે આપણે નવરાશની પળો હોય કે જ્યારે આપણે કમ્પ્લીટલી વાંચીને ફ્રી થયા હોય, રિવિઝન પણ થઈ ગયું, ત્યારે એવું કંઈક કાર્ય કરો કે જેનાથી સેલ્ફ ડેવલપમેન્ટ થાય. એ આ પોએમ આપણને સમજાવે છે કે આનંદ તો મળ્યો જ, આનંદ તો મળે જ છે, પરંતુ સાથે સાથે પોતાની અંદરનો જે ટેલેન્ટ એ પણ બહાર આવે છે. રિવિઝન કરીને પોએમ તમે વધારે સમજણ પ્રાપ્ત કરશો અને પોએમ તમને વધારે સમજમાં પણ આવી જશે. એવી કોઈ હાર્ડ પોએમ નથી કે તમને સમજતા વાર લાગે. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ ત્યારે ન્યૂ કન્ટેન્ટ સાથે મળીશું. ત્યાં સુધી સૌને મારા જય હિન્દ.